आक्षेप स्थानिको कर्या हता। दरमियान आज रोज पालिका नाम नो भूरियो बोलाव्यो हतो। हाल सोसायटी में झाड़ा उल्टी मलेरिया जेवी बीमारियों पावर फैलायो छे। जो वहली तके निराकरण नहीं आवे तो पालिका की कचेरी पछी विरोध प्रदर्शित करवामां आवशे तेवी चीमकी उच्चारी हती। वैष्णव पार्क सोसायटी है एम एम वोरा शोरूम सामे अरे अहीं समस्या छे गंदा पाणीनी अने पाणी अनियमित आवे छे अने एकदम गंदू गटरनू पाणी आवे छे। अरे आ अमे वारंवार रजूआत करी छतां पण कोई अधिकारी या कोई डॉक्टर वॉक्टर अधिकारी जाण कर छतां पण कोई आवतो नहीं, फोन उठावता नहीं। अरे भाई भाई जाणी करे हमणां आवशे हमणां आवशे पण कोई देखातुं नहीं। काले स्थानिक कोर्पोरेट जाण करी पण एमने कोई आखी दे पगला लीधे आवुं छूं एवुं वात करी पछी कोई देखातुं नहीं। हमणां कोर्पोरेशनना जे अधिकारीओने अमे रजूआत करी जे अमित पटेल छे उपाध्याय साहेब करीने छे अनुपम प्रजापति साहेब छे એમને પણ કીધું હતું કે આવે છે પણ હજુ સુધી અત્યાર સુધી કોઈ દેખાતું નથી। શું તો મારું કે એવું છે કે શું બધા આ ગંદુ પાણી આવે છે તો નાગરવાળાની હાલત થશે, બે ચાર પાંચ જણા મરી જશે, પછી બધા ઊભા થશે કે જાગશે બધા। મારું એવું છે તો પછી અમે બધા અમારે કરવું શું, કલેક્ટરના ત્યાં હવાલે જઈએ, કલેક્ટરની ઓફિસે પછી રજૂઆત કરીએ। મારું નામ ચંદુભાઈ સોમા તલા, વૈષ્ણવ પાર્ક સોસાયટી। અમારી 400-500 મકાનની સોસાયટી છે। અમારી સોસાયટીમાં 15 વર્ષથી કમ્પ્લેટ પાણી આવતું હતું પણ હમણાં 15-20 દિવસથી કોણે કાર્ય કર્યો એ કોક નખાવાય છે અને અમારી લાઈનમાં જે 15 દિવસથી પાણી બિલકુલ આવતું નહીં, 1 કલાકનું પાણી કહે છે અને 1/2 કલાક જ પાણી આવે છે, 2:45 આવે છે, 3:15 બંધ થઈ જાય છે। અમે રજૂઆત કરીએ છીએ કે તમારે એટલા જ પ્રોબ્લેમ છે, 400 ઘરનો કોને પણ બોલાવવા જવાનું ઘડી ઘડી, જે કાર્યકર્તા હોય એ લોકોને આવીને જોવું જોઈએ ને અહીંયા ઘડી પાણી ક્યાંથી ગટરનું આવે છે, ગટરનું પાણી છે, પાણી ક્યાંથી ગટરનું આવે છે એવું તો એ લોકોને જોઈએ આવવું જોઈએ ને। હા સ્નેહલબેનને કાલે રમેશભાઈના મોબાઈલથી ફોન કરીને વાત કરી હતી તો અત્યાર સુધી કોઈ આવ્યું નહીં, એમને કીધું કે હા મારા માણસને સાહેબને મોકલું છે જોવા માટે, હજી કોઈ સાહેબ જોવા નથી આવ્યો। ગંદુ છે, ગંધાય છે પાણી, ફોર્સ નહીં પાણીનો આવતો જ નથી। મારું નામ વિલાસબેન, પૂર્વ વિસ્તારના અથવા તો વૈષ્ણવ પાર્કમાં જે સમસ્યાની વાત કરી રહ્યા છો એ દૂષિત પાણીની સમસ્યા નથી, ઓછા પાણીના પ્રેશરની સમસ્યા છે। તો જે દક્ષિણ ઝોન છે એની અંદર જ્યારે નવી લાઈન આપણે જે લાવવાના છે ખાનપુરથી, ત્યારબાદ એની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ થવાનું છે। હજુ એ લાઈન લાવીને ત્યાં 40-40 MLD પાણી નવું વધારાનું મળે તો એ કામ કરતાં હજુ 6-8 મહિનાનો સમય થવાનો છે, ત્યારે તેના ભાગરૂપ તંત્ર દ્વારા હાલના તબક્કે જે કોઈ સુવિધાની જરૂર પડે અથવા તો ત્યાં ટેન્કર પણ ચલાવવાની જરૂર પડે તો એ પણ તંત્ર ચલાવશે। જે વડોદરા શહેરની અંદર 40-50 વર્ષ કે એનાથી વધુ વર્ષ જૂની લાઈનો છે તો એ લાઈનો પણ જર્જરિત થયેલી હાલતમાં છે, ત્યારે સિટીની અંદર એ લાઈનો તબક્કાવાર આખી બદલી નાખવામાં આવે, આખી લાઈનની સિસ્ટમ બદલી નાખવામાં આવે એવું પણ અમે ચાલુ કર્યું છે। જે અમારી પાસે સમસ્યા આવી હતી એ વૈષ્ણવ પાર્કના ઓછા પ્રેશરના પાણીની આવી હતી અને એની પણ અમે ત્યાં અધિકારીને મોકલ્યા હતા, આમ છતાં પણ જો બીજી સમસ્યાઓ ત્યાં અમારા ધ્યાને આવશે તો અમે એ વિષયમાં પણ ત્વરિત પગલાં લઈશું।